નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એડવાન્સ સર્વેઇંગ સબ્જેક્ટની અંદર યુનિટ નંબર 3 ટેક્યોમેટ્રી વિશે વાત કરવાના છીએ. સૌપ્રથમ તો આજે ઇન્ટ્રોડક્શન, યુઝીસ ઓફ ટેક્યોમેટ્રી, ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ ઇન ટેક્યોમેટ્રી અને પ્રિન્સિપલ ઓફ ટેક્યોમેટ્રી આટલા પોઈન્ટ્સ છે એ આજના વિડીયો લેક્ચરની અંદર આપણે કવર કરશું. સૌપ્રથમ આપણે વાત કરીએ ટેક્યોમેટ્રીની. તો ટેક્યોમેટ્રી છે એ સર્વેઇંગની એક પેટા બ્રાન્ચ છે. હવે સર્વેઇંગની અંદર આપણે જેમ અલગ અલગ ડમ્પી લેવલનો યુઝ કરીએ છીએ, પછી થિલાઇટનો ઉપયોગ કરીએ છીએ, પ્લેન ટેબલનો યુઝ કરીએ છીએ, એ જ રીતે ટેક્યોમેટ્રી પણ એક સર્વેઇંગની મેથડ છે. હવે ટેક્યોમેટ્રી સર્વેની અંદર ખાસ કરીને હોરિઝોન્ટલ ડિસ્ટન્સ અને વર્ટિકલ ડિસ્ટન્સ છે એ ઇન્સ્ટ્રુમેન્ટ વડે મેળવવામાં આવે છે. જ્યારે ઓર્ડિનરી મેથડ બધી હતી, ડાયરેક્ટ મેથડ, એની અંદર ચેન કે ટેપની મદદથી છે એ હોરિઝોન્ટલ ડિસ્ટન્સ છે એ મેળવવામાં આવતા હતા. પણ ટેક્યોમેટ્રીની અંદર હોરિઝોન્ટલ ડિસ્ટન્સ અને વર્ટિકલ ડિસ્ટન્સ મેળવવા માટે ખાસ પ્રકારના સાધનોનો ઉપયોગ છે એ થાય છે. આ સાધનોની અંદર ખાસ કરીને ટ્રાન્ઝિટ થિયોડોલાઇટ અને સ્ટેડિયા રોડ છે એનો ઉપયોગ છે એ થતો હોય છે. હવે ટેક્યોમેટ્રી છે એ ખાસ કરીને જે જગ્યાએ આપણે ચેઇન અને ટેપનો યુઝ કરી શકીએ ન હોય તેવી જગ્યાએ છે એ વાપરવામાં આવે છે. બરાબર છે. નેક્સ્ટ આપણે વાત કરીએ યુઝીસ ઓફ ટેક્યોમેટ્રી. તો મિત્રો આપણે આગળ વાત કરીએ એમ ખાસ કરીને કઈ જગ્યાએ આપણે વાપરી શકીએ, તો કે જે જગ્યાએ ચેન અને ટેપનો યુઝ થાય એમ ન હોય અને આપણે ખૂબ વધારે ઝડપથી કાર્ય કરવું હોય ત્યારે આપણે છે ટેક્યોમેટ્રી છે એ વાપરતા હોઈએ છીએ. ઓકે, આપણે એક પછી એક એનો ઉપયોગ વિશે જોઈએ. સૌ પ્રથમ તો વાત કરીએ તો સર્વે વર્ક ઇન ડિફિકલ્ટ ટેરેન વેર અધર મેથડ્સ આર ઇનકન્વિનિયન્ટ. એટલે કે એવી કોઈ જગ્યા હોય, બરાબર, જે સમતલ ન હોય અને ત્યાં બીજી જે મેથડ છે આપણી બધી, એટલે કે ચેન, ટેપ એ યુઝ કરી શકાય એમ ન હોય હોરિઝોન્ટલ ડિસ્ટન્સ મેળવવા માટે અથવા વર્ટિકલ ડિસ્ટન્સ મેળવવા માટે, ત્યારે આપણે ટેક્યોમેટ્રીનો યુઝ કરીએ છીએ. બીજું કે રિકોનાઇઝેશન સર્વે ફોર હાઈવેઝ એન્ડ રેલવેઝ એટસેટ્રા. એટલે કે જે જગ્યાએથી હાઈવે અથવા રેલવે નીકળવાનો હોય તે જગ્યા ઉપર બેસ્ટ રૂટ કયો છે એ ચૂઝ કરવા માટે, સારું અલાઇનમેન્ટ નક્કી કરવા માટે, બરાબર છે, એના માટે પણ આપણે ટેક્યોમેટ્રી છે એનો ઉપયોગ કરી શકીએ. પછી ઇન રફ એરિયા વેર મેઝરમેન્ટ ઓફ હોરિઝોન્ટલ એન્ડ વર્ટિકલ ડિસ્ટન્સ આર ડિફિકલ્ટ, ઇનએક્યુરેટ એન્ડ સ્લો. એટલે કે જ્યાં સમતલ જમીન નથી, તેમ આગળ જેમ આપણે વાત કરી એમ એવી જગ્યાએ કે જ્યાં સમતલ જમીન ન હોય અને જ્યાં હોરિઝોન્ટલ અને વર્ટિકલ ડિસ્ટન્સ છે એ આપણી જે બીજી મેથડ છે એના વડે મેઝરમેન્ટ કરવું પોસિબલ ન હોય, અને બીજું કે ખૂબ જ ઇનએક્યુરેટલી આપણે રીડિંગ મળે અને જે આ સર્વેઇંગની પ્રોસેસ છે એ પણ ધીમી હોય, ત્યારે આપણે છે ટેક્યોમેટ્રી છે એનો યુઝ કરી શકીએ. પછી પ્રિપેરેશન ઓફ ટોપોગ્રાફિકલ મેપ વેર બોથ હોરિઝોન્ટલ એન્ડ વર્ટિકલ ડિસ્ટન્સ આર રિક્વાયર્ડ ટુ બી મેઝર્ડ. એટલે કે ટોપોગ્રાફિકલ મેપ તૈયાર કરવા માટે પણ આપણે ટેક્યોમેટ્રીનો ઉપયોગ કરી શકીએ. કારણ કે ટોપોગ્રાફિકલ મેપ તૈયાર કરવા માટે આપણે હોરિઝોન્ટલ ડિસ્ટન્સ, વર્ટિકલ ડિસ્ટન્સની જરૂર પડતી હોય છે, જ્યાં એરિયા છે એ પણ બહુ પ્લેન ના પણ હોઈ શકે, બરાબર છે. તો એવી સંજોગોની અંદર આપણે ચેન અને ટેપનો ઉપયોગ ના કરી શકીએ એમ હોય તો ટેક્યોમેટ્રી છે એ યુઝ કરી શકીએ. પછી કન્ટુર મેપ્સ પ્રિપેર કરવા માટે, બરાબર છે, એટલે કે સમોચ્ચ રેખાઓ. તો સમોચ્ચ રેખાની અંદર પણ આપણે વિવિધ બિંદુઓની ઊંચાઈ છે એ મેળવીએ છીએ અને પછી સરખી ઊંચાઈવાળા બિંદુઓને જોડી અને આપણે કન્ટુર મેપ્સ તૈયાર કરીએ છીએ. તો આ કન્ટુર મેપ્સ છે એ ખાસ કરીને આપણે હિલી એરિયામાં પ્રિપેર કરતા હોય, બરાબર છે, અથવા કોઈ ખીણ હોય ત્યાં પ્રિપેર કરતા હોય, નદીની આસપાસ પ્રિપેર કરતા હોય, તો એ અસમતલ જો જમીન હોય તો ત્યાં આપણે ચેન કે ટેપની બદલે ટેક્યોમેટ્રીથી પણ આપણે સર્વેઇંગ કાર્ય છે એ કરી શકીએ. તો આ હતા બધા યુઝીસ ઓફ ટેક્યોમેટ્રી, બરાબર છે. નેક્સ્ટ આપણે વાત કરીએ ઇન્સ્ટ્રુમેન્ટ યુઝડ ઇન ટેક્યોમેટ્રી, બરાબર. તો ટેક્યોમેટ્રી વડે સર્વેઇંગ કરવા, ટેક્યોમીટર વડે આપણે જ્યારે સર્વેઇંગ કરવા જઈએ મિત્રો, ત્યારે એની અંદર ખાસ કરીને બે પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ છે એની જરૂર પડે: ટેક્યોમીટર અને લેવલિંગ સ્ટાફ અથવા સ્ટેડિયા રોડ, બરાબર છે. આ બંને ઇન્સ્ટ્રુમેન્ટ વિશે આપણે ડિટેલમાં વાત કરશું. સૌ પ્રથમ વાત કરીએ આપણે ટેક્યોમીટરની. તો ટેક્યોમીટર છે એ ખાસ કરીને જે ઓર્ડિનરી ટ્રાન્ઝિટ થિયોડોલાઇટ હોય એ થિયોડોલાઇટની અંદર સ્ટેડિયા ડાયાફ્રામ છે એ ફિટ કરીને છે એ ટેક્યોમીટર છે એ બનાવવામાં આવે અને પછી એનો ટેક્યોમેટ્રિક સર્વેઇંગ માટે યુઝ કરવામાં આવે. હવે આ જે સ્ટેડિયા ડાયાફ્રામ છે, એટલે કે બીમપટના આડા તાર, એની અંદર જે બે ઊભા અને એક આડો કાપો હોય, બરાબર છે, એ આડા તારની ઉપર અને તેની નીચે સરખા અંતરે બે વધારાના ક્રોસ હેર છે એ ફિટ કરવામાં આવે, બરાબર છે. આ જે બે વધારાના આપણે આડા તાર ફિટ કરીએ, બરાબર, એને આપણે કહીએ છીએ સ્ટેડિયા તાર.
બરાબર, સ્ટેડિયા હેર. અને એની ઉપરથી જ આપણે આ ઉપકરણને સ્ટેડિયા થિયોડોલાઇટ એવું નામ છે એ આપેલું છે. ફરી પાછું રિપીટ કરીએ કે બીમપટ જે હોય એમાં વચ્ચેનો જે સામાન્ય આડો તાર હોય તેના ઉપર, તેનાથી સરખા અંતરે ઉપર અને નીચે બે વધારાના આડા તાર આવેલા હોય છે. આ વધારાના આડા તાર હોય એને આપણે કહીએ છીએ સ્ટેડિયા હેર્સ. બરાબર છે. એના ઉપરથી જ આવા થિયોલાઇટને આપણે કહીએ છીએ સ્ટેડિયા થિયોલાઇટ, અને આપણે બીજા શબ્દોમાં કહીએ તો ટેકિયોમીટર. હવે તમે ફિગરની અંદર જોતા હશો અલગ અલગ 6 પેટર્ન છે એ મેં બતાવેલી છે સ્ટેડિયા ડાયાફ્રામની. આ રીતે છે એ ક્રોસ હેર છે આવેલા હોય. પેલી જે ફિગર છે એની તમે જોઈ શકો, એક જે આડો તાર છે એની ઉપર એક નાનો તાર અને એની નીચે બીજો નાનો તાર છે. તો એ જે એક મેન જે આડો તાર છે એની ઉપર જે બે વધારાના તાર છે એને જ આપણે કહીએ છીએ સ્ટેડિયા હેર. બરાબર છે મિત્રો? ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ કેરેક્ટરિસ્ટિક ઓફ ટેક્યોમીટર, એટલે કે ટેક્યોમીટરના ગુણધર્મો. તો સૌથી પહેલાં તો ધ મલ્ટીપ્લાઇંગ કોન્સ્ટન્ટ શુડ હેવ એ નોર્મલ વેલ્યુ ઓફ 100, એટલે કે ટેક્યોમીટરની અંદર ગુણક અચળાંકની વેલ્યુ 100 હોવી જોઈએ. બરાબર છે. ખાસ કરીને ટેક્યોમીટરમાં બે અચળાંક છે આપણે ધ્યાનમાં લેવા પડે. એક તો મલ્ટીપ્લાઇંગ કોન્સ્ટન્ટ અને બીજો એડિટિવ કોન્સ્ટન્ટ, જેની આપણે ડિટેલની અંદર ડિસ્કશન નેક્સ્ટ લેક્ચરની અંદર કરશું. તો આ એની અંદરથી એક મલ્ટીપ્લાઇંગ કોન્સ્ટન્ટની વેલ્યુ છે એ ફિક્સ છે, 100ની આસપાસ હોવી જોઈએ. અને બીજું જે કોન્સ્ટન્ટ છે એડિટિવ કોન્સ્ટન્ટ. હવે જો ટેક્યોમીટરની અંદર એક્સટર્નલ ટેલિસ્કોપ હોય તો એની અંદર એનાલિટિક લેન્સ ફિટ કરેલો હોય તો તમારું એડિટિવ કોન્સ્ટન્ટની વેલ્યુ કેટલી થઈ જશે? 0. એટલે કે ધ ટેલિસ્કોપ શુડ બી ફિટેડ વિથ એન એનાલિટિક લેન્સ ટુ મેક ધ એડિટિવ કોન્સ્ટન્ટ એક્ઝેક્ટલી 0. બરાબર છે. ત્રીજું કે ટેલિસ્કોપ શુડ બી પાવરફુલ હેવિંગ એ મેગ્નિફિકેશન ઓફ 20 to 30 ડાયામીટર્સ. એટલે કે આપણું જે ટેલિસ્કોપ છે, બરાબર, અને ટેક્યોમીટરના ટેલિસ્કોપની અંદર એવું પાવરફુલ હોવું જોઈએ કે તેની આવર્ધન શક્તિ છે એ તેના 20 થી 30 ગણાના વ્યાસ જેટલી હોવી જોઈએ. બરાબર છે. હવે આ એનાલિટિક લેન્સ ફિટ કરેલો હોવાથી ટેક્યોમીટરની અંદર આપણે જે પ્રકાશ દાખલ થશે એ ઝાંખો થઈ જશે. એટલા માટે આપણે ટેક્યોમીટરનું જે ટેલિસ્કોપ હોય એમાં ઓબ્જેક્ટિવનો ડાયામીટર છે એ થોડોક વધારે રાખવો પડે. તો આ હતી કેરેક્ટરિસ્ટિક ઓફ ટેક્યોમીટર. સૌથી પહેલું તો કે ટેક્યોમીટરનો ગુણક અચળાંક મલ્ટીપ્લાઇંગ કોન્સ્ટન્ટ F/I શુડ હેવ નોર્મલ વેલ્યુ ઓફ 100. પછી ટેલિસ્કોપ છે એ એનાલિટિક લેન્સથી ફિટ કરેલો હોય તો એની અંદર છે એડિટિવ કોન્સ્ટન્ટની વેલ્યુ છે એ 0 હોવી જોઈએ, અને જેનો મેગ્નિફિકેશન છે એ 20 to 30 ડાયામીટર જેટલું હોવું જોઈએ. બરાબર છે. હવે આપણે વાત કરીએ બીજા ઇન્સ્ટ્રુમેન્ટની, લેવલિંગ સ્ટાફ, અથવા તમે કહી શકો સ્ટેડિયા રોડ. હવે જ્યારે આપણે શોર્ટ ડિસ્ટન્સ સુધી મેઝર કરવાનું હોય મિત્રો, ત્યારે આપણે ઓર્ડિનરી લેવલિંગ સ્ટાફ છે એનો ઉપયોગ કરી શકીએ. સામાન્ય રીતે જે આ લેવલિંગ સ્ટાફ હોય છે 4 મીટરની લંબાઈના આવતા હોય છે, અને આપણે એને ફોલ્ડેડ કરી શકીએ જેથી કરીને એને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય તો સરળ રહીએ. અને એની અંદર છે એ આપણે 0.05 અથવા 0.01 મીટર જેટલું રીડિંગ છે એ લઈ શકીએ. હવે જ્યારે આપણે ખૂબ લાંબા અંતર સુધી જો મેઝરમેન્ટ કરવું હોય, એટલે કે શોર્ટ ડિસ્ટન્સ સિવાય, તો આપણે જે લેવલિંગ સ્ટાફ છે એનો ઉપયોગ ન કરી શકીએ ટેક્યોમેટ્રીની અંદર. બરાબર. એના માટે ખાસ પ્રકારના સ્ટેડિયા રોડનો ઉપયોગ કરવામાં આવે. બરાબર છે. એટલે કે એની અંદર છે ખાસ નિશાનીવાળા રોડ છે એ આપેલા હોય, અને એનો છે એ સર્વેઇંગ કાર્ય માટે આપણે ઉપયોગ કરીએ. એની લંબાઈ છે એ પણ 4 મીટર જેટલી જ આપેલી હોય, અને એને પણ આપણે ફોલ્ડ કરી શકીએ, અને એની મદદથી આપણે 1 mm સુધીનું રીડિંગ છે એ લઈ શકીએ. બરાબર છે. એની ચોકસાઈ છે એ વધારે હોય. બરાબર. તો આ થઈ ગયું આપણું લેવલિંગ સ્ટાફ અથવા સ્ટેડિયા રોડ. ટૂંકા અંતરો સુધી જો માપવું હોય તો આપણે લેવલિંગ સ્ટાફ વાપરી શકીએ, અને લાંબા અંતર સુધી માપવું હોય તો આપણે સ્ટેડિયા રોડનો ઉપયોગ છે એ કરી શકીએ. એની અંદર ખાસ વિશિષ્ટ ડિઝાઇનવાળા અંકિત દંડ છે એ કહી શકીએ આપણે એને. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ પ્રિન્સિપાલ ઓફ ટેક્યોમેટ્રી, ટેક્યોમેટ્રીનો સિદ્ધાંત. તો મિત્રો ટેક્યોમેટ્રી છે એ સમરૂપ ત્રિકોણોના સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે. એટલે કે આપણે વાત કરીએ તો કે સમરૂપ ત્રિકોણોમાં ત્રિકોણના શિરોબિંદુથી પાયા સુધીનું અંતર, સમરૂપ ત્રિકોણોમાં ત્રિકોણના શિરોબિંદુથી પાયા સુધીનું અંતર તથા પાયાની લંબાઈનો ગુણોત્તર અચળ રહે છે. તો આ થઈ ગયો ટેક્યોમેટ્રીનો સિદ્ધાંત. ફરી પાછું રિપીટ કરીએ. સમરૂપ ત્રિકોણોમાં ત્રિકોણના શિરોબિંદુથી પાયા સુધીનું અંતર તથા પાયાની લંબાઈનો ગુણોત્તર હોય એ અચળ રહે છે. બરાબર. હવે તમે ફિગરની અંદર જોતા હશો તો આપણે જો
આની વાત કરીએ સિદ્ધાંતની તો પહેલાં તો આપણે ટ્રાયેંગલ લઈ લઈ ઓ ડેશ એ ડબલ એસ. તો આની અંદર આપણે કહી શકીએ કે આપણું જે છે S1 છેદમાં D1 છેદમાં S1. એ જ રીતે ટ્રાયેંગલ ઓ ડેશ બી ડબલ ડેશ માટે આપણે કહી શકીએ D2 છેદમાં S2. એ જ રીતે આપણે કહી શકીએ ટ્રાયેંગલ ઓ ડેશ સી ડબલ ડેશ D3 છેદમાં S3. એટલે કે D1 અપોન S1 ઇઝ ઇક્વલ ટુ D2 અપોન S2 ઇઝ ઇક્વલ ટુ D3 અપોન S3 ઇઝ ઇક્વલ ટુ કોન્સ્ટન્ટ. બરાબર છે. તો આ થઈ ગયો ટેક્યોમેટ્રીનો સિદ્ધાંત. એટલે કે સમજવાની ટ્રાય કરીએ તો ત્રિકોણના શિરોબિંદુ O થી પાયો એનું પહેલા ત્રિકોણ માટેનું અંતર છે D1, બીજા ત્રિકોણ માટેનું છે D2 અને ત્રીજા ત્રિકોણ માટેનું છે D3. બરાબર છે. એ જ રીતે પહેલા ત્રિકોણ માટે પાયાની લંબાઈ છે S1, બીજા માટે છે S2, ત્રીજા માટે છે S3. તો આપણે આગળ કીધું એમ કે ત્રિકોણના શિરોબિંદુ સુધીનું પાયાનું અંતર એટલે કે D1 પહેલા ત્રિકોણ માટે અને પાયાની લંબાઈ એટલે કે S1 બંનેનો ગુણોત્તર અચળ એટલે કે પહેલા માટે D1 છેદમાં S1, બીજા ત્રિકોણ માટે D2 છેદમાં S2, ત્રીજા ત્રિકોણ માટે D3 છેદમાં S3 આ ઇઝ ઇક્વલ ટુ ત્રણેય કોન્સ્ટન્ટ. બરાબર છે મિત્રો. તો ટેક્યોમેટ્રીનો સિદ્ધાંત. ઓકે, થેન્ક યુ.